આજે આપણે બનાવીશું બિલકુલ જાળીવાળા સોફ્ટ અને બિલકુલ બજારમાં મળે છે એવા જ ખમણ ઢોકળા। તો એના માટે મેં અહીંયા એક નાની વાટકીમાં થોડું એવું પાણી લીધું છે અને એમાં અડધી ચમચી જેટલા લીંબુના ફૂલ, જેને સાઇટ્રિક એસિડ પણ કહે છે, એ આપણે મિક્સ કરીશું। જો તમારે લીંબુના ફૂલ ન નાખવા હોય તો 2 લીંબુનો રસ અને એ તો તમે વિનેગર પણ લઈ શકો છો। અને મેં 2 ચમચી અહીંયા ખાંડ એડ કરી છે, સ્વાદ પ્રમાણે નિમક નાખીશું અને 2 ચપટી જેટલી હળદર। ફ્રેન્ડ્સ, જો અહીંયા હળદર વધી જશે તો તમારા ઢોકળા જે છે એકદમ લાલ થઈ જશે, તો હળદર ખાલી કલર માટે 2 ચપટી જેટલી જ નાખવાની છે અને એને આપણે બરાબર મિક્સ કરી દઈશું અને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું। અને એક બાઉલ લીધું છે, એમાં 1 કપ ચણાનો લોટ, આપણે જેનો ભજીયા બનાવીએ છીએ એ જ લોટ મેં અહીંયા લીધેલો છે, 1 કપ લોટ લીધેલો છે અને એમાં 1 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ નાખેલી છે। એ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે ન નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। અને હવે મેં અહીં અડધો કપ પાણી લીધું છે, એને આપણે થોડું થોડું એડ કરતા જઈશું અને બરાબર આપણા બેટરને મિક્સ કરતા જઈશું। એકસાથે પાણી નાખી દઈશું તો લમ્સ બની જશે, એટલે આપણે થોડું થોડું પાણી નાખતા રહીશું અને આપણે બરાબર એને મિક્સ કરી લેવાનું છે। તો અહીંયા આપણા બેટરમાં ગાંઠા ન રહે એ આપણે ખાસ જોવાનું છે, એટલે એને બરાબર આપણે મિક્સ કરી દઈશું। તો અહીં મારે અડધા કપ ઉપર મેં 2 ચમચી જેટલું પાણી પાછું એડ કરેલું છે અને એને આપણે હવે બરાબર મિક્સ કરી જઈશું અને આવી રીતે પોરિંગ કન્સિસ્ટન્સી આવે ત્યાં સુધી આપણે મિક્સ કરશું। પછી આપણે જે લીંબુના ફૂલવાળું પાણી સાઈડમાં રાખેલું હતું એમાં પણ તમે જોઈ શકો છો આપણી ખાંડ જે છે એ બિલકુલ ઓગળી ગઈ છે, તો આપણે એ મિશ્રણ પણ આપણે આમાં એડ કરી દઈશું। અને હવે આપણે થોડી મહેનતવાળું કામ કરવાનું છે, આને આપણે એકદમ ફીટવાનું છે। જેટલું તમે ફેટશો એટલા તમારા ઢોકળા જે છે એ જાળીવાળા અને એકદમ સોફ્ટ એવા બનશે। તો થોડી તમને મહેનત લાગશે, પણ આ સ્ટેપ જે છે એ બિલકુલ સ્કીપ ન કરતા અને બરોબર એને આપણે ફેટી લેવાનું છે અને પછી આપણે 10 થી 15 મિનિટ માટે એને રેસ્ટ આપવાનો છે। તો હવે 10 થી 15 મિનિટ રહી ગયું છે અને તમે જોઈ શકો છો એમાં જે બબલ્સ આવ્યા છે, એનો મતલબ કે આપણા ઢોકળા જે છે એ એકદમ જાળીવાળા થશે। તો થોડી વાર એને પાછું આપણે બરાબર મિક્સ કરી લઈશું। તો હવે તમે જોઈ શકો છો આપણું જે બેટર છે એ એકદમ કન્સિસ્ટન્સી એની પ્રોપર આવી ગઈ છે। તો હવે મેં અહીંયા એક કેક ટીન લીધું છે, એને આપણે બરાબર ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે। અહીંયા તમે એક ઊંડી થાળી કે બીજું કંઈ તપેલી કે એવું પણ લઈ શકો છો અને એને બરાબર આપણે તેલથી ગ્રીસ કરી લઈશું। અને અહીં મેં અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કર્યો છે અને એને પણ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે। તમે જોઈ શકો છો થોડી વાર તમે એને આવી રીતે હલાવશો એટલે આપણા બેટરમાં જે છે એર બબલ્સ થશે, જેનાથી લીધે આપણા આ ઢોકળા જે છે એકદમ ફ્લફી બનશે અને તમે જોઈ શકો છો એનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે। તો આવી રીતે એને બરાબર આપણે મિક્સ કરી લઈશું। હવે મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે, જેને લઈ આ તેલ એડ કરવાથી આપણા જે ઢોકળા છે એ ડ્રાય નહીં બને, એટલે બિલકુલ સરસ બનશે। અને હવે આપણે એને વધારે વાર રહેવા નહીં દઈએ અને આપણે બેટર જે છે એ આપણે કેક ટીનમાં પોર કરી દઈશું। અને કેક ટીન જે છે એ આખું નથી ભરવાનું, આપણે અડધુંથી થોડું વધારે એટલું જ ભરશું, કેમ કે જો ઢોકળા ફૂલશે તો પાછું બેટર જે છે એ બહાર નીકળી જશે, એટલે આટલું આપણે ખાલી રાખવાનું છે। એટલા માટે જે પણ તમે વાસણ લો એ થોડું ઊંડું હોય એવું જ વાસણ લેવાનું છે। અને તમે જોઈ શકો છો આપણા બેટરમાં બિલકુલ આમ બબલ્સ થઈ ગયા છે, તો એવું બેટર આપણું હોવું જોઈએ। તો હવે સાઈડમાં પાણી પણ ગરમ થઈ ગયું છે, તો આપણે આ વાસણને એમાં રાખી અને અહીં 15 થી 20 મિનિટ માટે આપણે એને થવા દેવાના છે। જો તમે વચ્ચે એને ઢાંકણું ખોલશો તો ઢોકળા જે છે એ બરાબર ફૂલશે નહીં, તો 10 થી 12 મિનિટ સુધી તો બિલકુલ એને ટચ નથી કરવાના અને 10 થી 12 મિનિટ પછી તમે વચ્ચે ચેક કરી શકો છો। તો હવે 15 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, હું તમને નજીકથી બતાવું, આપણા જે ઢોકળા છે એકદમ ફૂલીને ખૂબ જ સરસ એવા થઈ ગયા છે। હવે આપણે ગેસ બંધ કરી અને એને આપણે નીચે ઉતારી લઈશું અને નીચે ઉતાર્યા પછી એને 10 મિનિટ માટે ઠંડા થવા દેવાના છે અને 10 મિનિટ પછી આપણે એને પ્લેટ આવી રીતે રાખી અને તમે ઉલટો કરશો અને થોડું એને ઉપરથી ટેપ કરશો એટલે ઢોકળા જે છે ઇઝીલી નીકળી જશે। વાવ, તમે જોઈ શકો છો આપણા ઢોકળા છે એકદમ જાળીવાળા અને ખૂબ જ સરસ એવા બન્યા છે ને, બિલકુલ બજારમાં મળે એવા જ।
તો તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ બન્યા છે. હું પ્રેસ કરું છું તો તે પાછા સામા એટલા જ પાછા થઈ જાય છે. તો હવે એને પાછા આપણે સીધા કરી લઈશું અને તમને હું બતાવું. જો તમે છે ને એકદમ સોફ્ટ એવા આપણા બન્યા છે ને, ખૂબ જ સરસ એવા આપણા નાયલોન ખમણના ઢોકળા. તમે જોઈ શકો છો, હું સાઈડમાંથી પણ તમને બતાવું છું. એકદમ સોફ્ટ અને જાળીવાળા બન્યા છે. તો હવે આપણે એમાં કટ લગાવી લઈશું. તો તમે ચાકુ ફરે છે એના ઉપરથી જોઈ શકો છો આપણા જે ઢોકળા છે એ કેટલા સરસ બન્યા છે. ઇઝીલી કટ પણ થઈ જાય છે. તો હવે આપણા ઢોકળા કટ થઈ ગયા છે. તો મેં વઘાર માટે તેલ ગરમ કરવા મૂક્યું છે. તો હવે આપણે એમાં એક નાની ચમચી રાઈ એડ કરી દઈશું અને રાઈ થોડી તતડવા લાગે હવે મેં અહીંયા લીમડાના પાન અને હિંગ લીધેલી છે એ પણ એડ કરી દીધી અને મેં 2 મરચાં ઝીણા કાપીને લીધેલા છે. એમ મરચાંને આપણે થોડી વાર માટે સાંતળી લઈશું. તો હવે મરચાં સંતળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે અહીંયા આપણે થોડું મસાલા પૂરતું, આપણા વઘાર પૂરતું થોડુંક નિમક એડ કરીશું અને એને બરાબર મિક્સ કરી દઈશું. અને મેં મોટી 1.5 ચમચી જેટલી દળેલી ખાંડ લીધેલી છે. અને હવે આપણે અહીંયા 1/4 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને જ્યાં સુધી ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે એને એક ઉફાણો આવે ત્યાં સુધી આપણે ચડવા દેવાનું છે. તો આપણી ખાંડ ઓગળી જાય અને થોડો ઉફાણો આવી જાય પછી આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આ વઘાર જે છે એ આપણા ઢોકળા ઉપર આપણે સ્પ્રેડ કરી દઈશું. જો અહીંયા તમારે વધારે વાર ઢોકળા પડી રહે એમ હોય તો ઉપર તેલવાળું બ્રશ લઈ અને તમે ઉપરથી ગ્રીસ કરી શકો છો, જેથી ઉપરની સરફેસ જે છે એ ડ્રાય નહીં બને. તો હવે તમે જોઈ શકો છો આપણો વઘાર છે બરાબર આપણે સ્પ્રેડ કરી દીધો છે. તો છે ને બિલકુલ માર્કેટમાં મળે એવા તમને બતાવું હમણાં. તો તમે જોઈ શકો છો એમાં કેટલી જાડી છે અને એકદમ સોફ્ટ બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ જ સ્ટેપથી તમે બનાવશો તો તમારા ઢોકળા પણ ખૂબ જ ફ્લફી અને ટેસ્ટી એવા બનશે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરજો, મારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો આવી જ રીતે હવે આપણે નવા વિડીયોમાં મળીએ. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, થેન્ક યુ ફોર વોચિંગ.